વસંત ઋતુની આખરમાં શનિવારે ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના સભ્યો બારાના પ્રખ્યાત દરિયા કિનારે આવેલા એરપોર્ટ પર ભેગા થાય છે. જેવું પ્લેન પ્રસ્થાન કરે છે તેવું ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના સભ્યો પશ્ચિમ બીચ પર ચાલી આવવાનો લાભ લે છે અને ખાસ દિવસની યોજના બનાવવા માટે મળે છે. તેઓ પર્યાવરણમાં વિશેષ રસ ધરાવે છે. આજે તેઓએ મિત્રો અને સંબંધીઓને બીચ સાફ કરવામાં મદદ કરવા આમંત્રણ આપ્યું છે. તરત જ ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના સભ્યો અને તેમના મદદનીશો સમગ્ર બીચ પર ફેલાઈ ગયા છે અને સખત મહેનત કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ અનેક રીતે ફાયદાકારક છે. સૌપ્રથમ તે બીચને વધુ સ્વચ્છ, સુરક્ષિત અને વધુ આકર્ષક બનાવે છે. બીજું, સ્થાનિક કાઉન્સિલ અથવા પરિષદ તેમને બીચ પરથી સાફ કરવામાં આવેલ કચરાના દરેક થેલા માટે ચૂકવણી કરે છે. ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટ ચલાવવા માટે પૈસા ખર્ચાય છે. આ ચૂકવણી ખર્ચને આવરી લેવામાં મદદ કરશે. ત્રીજું, દરેક સભ્ય જોન મુહિર ટ્રસ્ટ તરફથી એવોર્ડ મેળવવાનું લક્ષ્ય રાખે છે અને અહીં તેમનું કાર્ય તે લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ કરશે. જેમાં કેટલીક અસામાન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. તેવો કચરાનો ઢગલો બનાવવામાં સમય લાગતો નથી, જે તમે બીચ પર મેળવવાની અપેક્ષા ન રાખી શકો. બપોરનો સમય પિકનિક લંચનો સમય છે. પછી આ જૂથ તેઓએ શું કર્યું છે તે રેકોર્ડ કરવા માટે ફોટા પડાવે છે. તે પછી તમામ કચરો બીચ પરથી ઉપાડવો પડશે. ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના સભ્યો અને મદદનીશો ઝડપથી અને અસરકારક રીતે કામ કરવા માટે માનવ સાંકળ બનાવે છે. બપોરની પ્રવૃત્તિઓ નોર્થ બે કોમ્યુનિટી હોલની અંદર રાખવામાં આવે છે. ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના સભ્યો તેમના માટે મહત્ત્વપૂર્ણ મુદ્દાઓનું અન્વેષણ કરવા માટે ઘણી બધી સર્જનાત્મક કલા પ્રવૃત્તિઓનો ઉપયોગ કરે છે. અહીં દરેક સભ્ય એક વ્યક્તિગત ભાગ પર કામ કરી રહ્યા છે, જે પાછળથી ઘણા મોટા સામૂહિક કાર્યનો ભાગ બનશે. ચિલ્ડ્રન્સ પાર્લામેન્ટના દરેક સભ્યો નાની વસ્તુઓથી પક્ષીના આકારને શણગારે છે, જે તેમના માટે વિશેષ અર્થ ધરાવે છે અથવા જે તેઓએ હમણાં જ બીચ પર એકત્રિત કરી છે. કામ હજુ પૂરું થયું નથી. જ્યારે બેનબેક્યુલામાં તેમની વર્ષની આખરી મીટિંગ હશે ત્યારે તેઓ તેને પૂર્ણ કરશે, કારણ કે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. આ ઘણો લાંબો દિવસ છે, પરંતુ બાળકો અને તેમના પરિવારો સારી રીતે વિતાવેલ સમયને યાદ કરી શકે છે અને તેમના સારા કાર્યને ચાલુ રાખવા માટે ટૂંક સમયમાં ફરીથી મળવાની આશા રાખે છે.